હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં આપનું સ્વાગત છે। આજે હું બટાકાની સૂકી ભાજીની રેસીપી તમારી સાથે શેર કરવાની છું। વિડીયો જો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ આઇકોનને પણ દબાવજો એટલે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો બટાકાની સૂકી ભાજી બનાવવા માટે મેં મોટા 3 બટાકા લીધા છે। આ 3 બટાકા ધોઈને મેં લીધા છે। 3 જણનું શાક બનાવવાનું છે તો આટલા બટાકા ઇનફ છે। તો બટાકાને હું પહેલાં છોલી લઈશ, તો એમાંથી ખરાબ ભાગને પણ કાઢી દઈશું। છોલીને બટાકા બાફવાથી પાછળથી આસાની રહે છે, કારણ કે ગરમ બટાકાની છોલ ઉતારવી મુશ્કેલ પડે છે। એટલા માટે મેં બટાકાને પહેલાં છોલી લીધા છે। તો આપણા બટાકા બધા જ છોલાઈ ગયા છે। હવે એના મોટા ટુકડા કરી લઈશું। તો આ 3 બટાકાના મોટા ટુકડા મેં કરી લીધા છે। ત્યારબાદ હવે આ બટાકામાં આપણે પાણી રેડી અને એને સરસ રીતે ધોઈ નાખીશું, એટલે એમાં જે પણ કચરો હોય તે નીકળી જાય। તો જોઈ શકો છો કે બટાકા સરસ મજાના ધોવાઈ ગયા છે। હવે આપણે કુકર લઈશું અને કુકરમાં બધા જ બટાકાને નાખી દઈશું। ત્યારબાદ એમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું। પાણી ઉમેરી દીધા બાદ એમાં થોડુંક મીઠું નાખીશું, એટલે બાફવાની સાથે સાથે બટાકામાં મીઠાનો સ્વાદ આવી જાય। કુકરને બંધ કરી અને 2 વિસલ વગવા દઈશું, ત્યાં સુધીમાં આપણા બટાકા ચઢી જશે। તો એને મૂકી દઈએ આપણે ગેસ ઉપર। તો આપણા બટાકા હવે બફાઈને રેડી થઈ ગયા છે। તો એમાંથી ગરમ પાણીને કાઢી લઈશું અને એના ઉપર ઠંડુ પાણી રેડીશું, એટલે બટાકા થોડા ઠંડા પડી જાય। શાક બનાવવાની ઉતાવળ હોય તો આવી રીતે ઠંડુ પાણી રેડીને બટાકા ઠંડા કરી શકાય છે। જો ગરમ બટાકાનો ઉપયોગ કરશું તો આપણો જે બટાકા છે એ પીસમાં નહીં રહે, પણ એનો માવો બની જશે। તો આવી રીતે આપણે એને ટુકડા કરવાના છે। તો મૂકી દીધો છે। તો વઘારમાં નાખીશું રાઈ થોડી તતડવા લાગે એટલે એમાં એડ કરીશું જીરું, નાખી દીધા પછી આપણું જીરું પણ રાતું થઈ જાય એટલે એમાં હિંગ નાખી દઈશું। ત્યારબાદ મેં ટામેટાં સમાર્યા છે। તમે ટામેટાં ન ખાતા હો તો ટામેટાં સ્કીપ કરી શકો છો। તો ટામેટાં અને મીઠો લીમડો અને લીલું મરચું આ બધું જ મેં એક સાથે નાખ્યું છે, કારણ કે જો લીલા મરચાં અને લીમડાને વઘારમાં એકલા નાખીએ તો એ સખત થઈ જાય છે, મતલબ કે આકરા થઈ જાય છે વઘારની સાથે। તો એટલા માટે મેં એને બધાની ટામેટાની સાથે નાખ્યું છે। જોઈ શકો છો તમે, લીમડાનું પાંદડું પણ લીલું દેખાય છે અને મરચું પણ લીલું દેખાય છે। તો હવે આપણે ટામેટાને સીજવા દેવાના છે ધીમા તાપે। તો ટામેટાં સીજે ત્યાં સુધી આપણે એમાં મસાલો એડ કરીશું। તો આદુ, મરચાં અને લસણની મેં પેસ્ટ બનાવી છે। આ પેસ્ટ તમે પણ એડ કરજો સૂકી ભાજીમાં, તો એનો ટેસ્ટ એકદમ અલગ આવશે, સરસ આવશે, ટેસ્ટી શાક બનશે। તો એ બધાને આપણે મસાલાને મિક્સ કરી લઈશું। હવે એમાં બાકીના બીજા મસાલા છે એ પણ આપણે એડ કરતા જઈશું। ટામેટાં આપણા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે અને મસાલો એડ કરતા રહેવાનું છે। હવે આપણે એમાં મસાલો એડ કરીશું તો પહેલાં નાખીશું એમાં સ્વાદ પ્રમાણે મીઠું। આપણે બટાકામાં પણ મીઠું એડ કરેલું છે, એટલે અહીં આપણે ધ્યાન રાખવાનું છે, મીઠું માપનું નાખવાનું છે। ત્યારબાદ એમાં નાખીશું હળદર। જો તમારે સફેદ કલરની સૂકી ભાજી ખાવી હોય તો એમાં હળદર સ્કીપ કરી શકાય।
લાલ મરચું પણ મેં ઓલરેડી લીલું મરચું નાખી દીધું છે, એટલે મરચું પણ મીડિયમ નાખવાનું છે. તો આ બધો જ મસાલો આપણો ટામેટા સાથે મિક્સ કરતા રહેવાનો છે, એટલે મસાલો પણ સારી રીતે શેકાઈ જાય. ત્યારબાદ ધાણા જીરું પાવડર નાખીશું અડધી ચમચી, એને પણ મિક્સ કરી લઈશું. અને છેલ્લે એમાં આપણે નાખીશું થોડોક ગરમ મસાલો. જોઈ શકો છો તમે કે ટામેટાં આપણા સોફ્ટ થવા લાગ્યા છે. 2 ચપટી જેવો ગરમ મસાલો નાખી દીધો છે મેં. હવે બાફેલા બટાકા હતા એના નાના નાના ટુકડા કરી લીધા છે, તો હવે એ ટુકડા પણ આમાં એડ કરી લઈશું. તો આ બધો જ મસાલો છે એને આપણે બટાકાની ઉપર ચડાવી દેવાનો છે. બટાકા મસાલાથી કવર થઈ જાય એટલા માટે આપણે એને ફેરવતા રહેવાનું છે. તો આપણો મસાલો બટાકાને હવે લાગી ગયો છે. બટાકાને તમે નાના પીસ પણ કરી શકો છો. મેં મોટા ટુકડા રાખ્યા હતા, કારણ કે વધારે ચડી જાય તો એ એકદમ ઝીણા થઈ જાય છે. તો તમે જોઈ શકો છો આપણું બટાકાનું શાક અથવા તો બટાકાની સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. એમાં તમે સ્વાદ, તમને જો ખાટો મીઠો જોઈતો હોય તો એમાં થોડી ખાંડ અને લીંબુ પણ એડ કરી શકો છો. તો મેં ચપટી ખાંડ નાખી દીધી છે અને એમાં હવે લીંબુનો રસ પણ નીચોવી દઈશ. તો આપણી સૂકી ભાજી તૈયાર છે. સરસ મજાની સ્મેલ આવી રહી છે. ત્યારબાદ હવે આપણે એને લીલા ધાણા નાખી દઈશું અને એને થોડીક વાર સીજવા માટે ઢાંકી દઈશું. તો એકદમ મસાલો સીજી જશે અને વરાળના કારણે બટાકા પણ એકદમ સોફ્ટ થઈ જશે. તો 2-3 મિનિટ માટે આપણે એને ઢાંકી દઈએ અને ગેસની ફ્લેમ ઓછી કરી દઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણા બટાકા એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે. મસાલો એકદમ મિક્સ થઈ ગયો છે. હવે સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે, તો એને આપણે બાઉલમાં કાઢી લઈશું અને સરસ મજાની ફુલકા રોટલી સાથે એને સર્વ કરીશું. તો તમે પણ આવી રીતે સૂકી ભાજી બનાવજો લસણવાળી, તો બાળકોને પણ ટેસ્ટી લાગશે અને તમને પણ ભાવશે. તો મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી બાય.